જય શ્રી કૃષ્ણ, તમારું સ્વાગત છે મારા કિચનમાં। આજે આપણે બનાવીશું કાઠિયાવાડી ભરેલ મરચાની કઢી અને બાજરાના રોટલા, જે આજે આપણે મારા સાસુ પાસેથી શીખીશું। તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ। ચાલો આપણે કાઠિયાવાડી કઢી બનાવવાની છે, તો આપણે પહેલાં લોટ શેકી લઈએ ચણાનો। આપણો શેકાઈ ગયો છે। હવે બીજા વાસણમાં કાઢી લઈ, ત્યાં ઠંડો થાય તો આપણે મરચાંના ચેકા પાડી લઈએ। આ મરચાં આમ સીધા કાપવાના છે, આડા અવળા ન થાય એનું ધ્યાન રાખવાનું। આપણે બધા એમ જ કાપવાના છે, સીધા જ। હવે આપણો મસાલો ઠંડો થઈ ગયેલો છે, તો આપણે 2 ચમચી મોટી સિંગનો ભૂકો નાખીશું। એમાં બધો મસાલો કરીશું। હળદર, લાલ મરચું લેશું, જીરા પાવડર લેશું અને નિમક લેશું। સૂકું લસણ ખાંડેલું લેશું, ધાણા લેશું અને થોડો ગોળ લઈશું। આમાં આપણે ગોળ નાખ્યો છે એટલે સાથે થોડુંક લીંબુ લઈ લેશું। થોડુંક લોટ ભેગો કરવા આપણે તેલ લઈશું। હવે આપણે એને મિક્સ કરી દઈશું। આપણો મસાલો મિક્સ થઈ ગયેલો છે, હવે આપણે એમાં મરચાં ભરી લઈએ। મરચાંને થોડા દબીને ભરશું એટલે લોટ બહાર ન નીકળે। હવે આવી રીતના આપણે બધા મરચાં ભરી લઈએ। આપણે આ મસાલો બધો બનાવ્યો છે, એ વધ્યો છે તે આપણે કઢીમાં વાપરી નાખી, મિક્સ કરી દઈએ બધો। ચાલો આપણે 1 ચમચી જેટલું તેલ મૂકી અને પછી આપણે કઢીનો વઘાર કરીએ। હવે આપણું તેલ આવી ગયું છે, તેમાં આપણે રાઈ નાખશું। રાઈ ફૂટી જાય એટલે આપણે જીરું નાખશું। રાઈ ફૂટવા લાગી છે, હવે આપણે અંદર એમાં જીરું નાખશું। જીરું નાખશું પછી એમાં આપણે લીમડો, થોડી હિંગ નાખીને આપણે વઘાર કરી લઈશું। વઘાર કરીને આપણે એને ઢાંકી દઈશું। થોડું આપણે એમાં પાણી ઉમેરશું। એમાં આપણે હળદર અને મીઠું નાખી થોડી વાર ઉકળવા દઈશું। ઉકળી જાય ત્યારે આપણે એમાં મરચાં નાખશું। હવે આપણી કઢી ઉકળી ગઈ છે, તો હવે આપણે એમાં મરચાં નાખી દઈશું। મરચાં નાખીને આપણે ધીમે ગેસે ચડવા દઈશું, તો આપણે બીજે ગેસે ચૂલે રોટલા કરી લઈશું। ચાલો આપણે રોટલા કરવાની શરૂઆત કરી, તેમાં આપણે મીઠું નાખશું થોડું, એટલે રોટલા સરસ લાગે છે। હવે એને મસળશું ખૂબ, જેમ મસળશું તેમ રોટલો મસ્ત સરસ પોચો થશે।
બહુ મસાળવાનો છે, મસળી એમ રોટલા સરસ પોતા થાય છે. થોડું થોડું પાણી લેતું જવાનું અને રોટલાને મસળતો જવાનું. ચાલો આપણો લોટ મસરાઈ ગયો છે. હવે આપણે એનો રોટલો બનાવશું. જોઈએ તાવડી તપી છે કે નહીં એમ. છક પાણીનો છટકારો નાખવાનો. આપણી તાવડી તપી ગઈ છે. હવે આપણે રોટલો બનાવશું. રોટલાને આપણે પોચા હાથેથી ને રોટલો ટીપવાનો એટલે સરસ પોતો થાય છે. ચાલો આપણો રોટલો ટીપાઈ ગયો છે. હવે આપણે એને તાવડીનો ચોળો મૂકી દઈશું. આપણે મરચાં ચેક કરી લઈ થઈ ગયા છે કે નહીં. હજુ મરચાંને થોડી વાર છે. ચાલો રોટલાને આપણે પલટાવી લઈએ. ચાલો આપણો રોટલો હવે થઈ ગયેલો છે. હવે આપણે એને પલટાવી દેવું. માથે થોડો ભીનો હાથ ફેરવશું એટલે રોટલો ફૂલીને દડા જેવો થાય. આપણો રોટલો ચડી ગયો છે. મસ્ત ચડીને બહુ સરસ ફૂલીને દડા જેવો થઈ ગયો. આપણે હવે કઢી જોઈ લઈએ. હવે આપણી કઢી બની ગઈ છે. હવે આપણે એમાં લીલા ધાણા નાખીશું અને ગેસ બંધ કરી દઈશું. લીલા ધાણા નાખી દઈશું અંદર આપણે. હવે આપણે એમાં થોડોક ચમચો ફેરવી દઈશું. આપણો બીજો રોટલો પણ ચડી ગયો છે તો આપણે તેને નીચે ઉતારી લઈએ. બીજો મસ્ત ફૂલીને દડા જેવો થઈ ગયો છે. અહીં આપણી કાઠિયાવાડી ભરેલ મરચાંની કઢી અને બાજરાનો રોટલો તૈયાર છે. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કર, શેર અને સબસ્ક્રાઈબ કર.